હે મારી બોકર સવારી મેલડી, તારા દીકરા ઉપર કૃપા કરજે મારી દેવી. હે ઉગતા પોરની દેવી મેલડી, તારા મઢડે આશાનું તણખલું લઈ જે કોઈ નર નારી આવે એના દુખડા મિટાવી રખોપા કરજો માવડી. હે મારી દેવી, હું તો તારો ભૂવો, તારી ભક્તિ કરું ને રુદિયાના સાચા ભાવે માડી. હે દેવી, કાલાવાલા કરી તને રીઝવું છું માં. બસ મારી ત્રિશુલવાળી દેવી, તારો તો છે સાચો આધાર મને. હે માવડી, તું તો લોઢાના દાંતવાળી મેલડી, રીજે તો રાજ દઈ દે ને ખીજે તો ખેદાન મેદાન કરી નાખે. ભોમાં ભંડારી દે એવી ધાડાધાડ મેલડી છો માં. બસ મારી દેવી, તારા છોરુડાના ખોડીએ હાકોટો કરી ને રમજે ને માયગા દાણા દઈ દુખિયાના દુઃખ હરજે માં. હે મારી સવા વેતની નાગણી માં મેલડી, આ જગતના ચોકમાં જે મનખ તારા ગુણગાન ગાય, તારું શરણું લઈ લે ને એની હૈયાની ઝંખના પૂરજે માં. જય માં મેલડી, જય માં મેલડી, જય માં મેલડી. મારા છોરુડા, માં, તારી ભક્તિ ને મારા પરનો ભરોસો ને વિશ્વાસે હું તારી ભેળે છું દીકરા. હા માં, માંગી લે, આજ તારી સન્મુખ થઈ છું મારા દીકરા. માંગી લે. હા મારી દેવી, હું તો ભાગ્યશાળી જીવડો છું કે મારી દેવી આજ મારી સન્મુખ થઈ. હા મારા ભુવા, હા. હે મારી દેવી, હું તો અભણ જીવડો, હું કાંઈ મંતર તંતર ન જાણું, પણ હૈયાના પૂરા ભાવ હાય રે ને પૂરા ભરોસે તારું ભજન કરું છું મારી વિશ્વાસી દેવી. અરે મારા ભુવા, તારી ભોળા ભાવની ભક્તિ અને મારા પરના વિશ્વાસને કારણે મેં તારું ખોડિયું પસંદ કર્યું છે મારા દીકરા. બસ મારી દેવી, તારા દીકરાનું બાવડું ક્યારેય ન છોડતી. જેવો છું તેવો તારો બાલુડો છું માં મેલડી. દીકરા, માંગી લે. આજ મેલડી તારા પર રાજી છે. હા માડી, મારી હાકોટે હાજર થાતી મેલડી દેવી, ધૂળના ધડીમડે બેસનારી દેવી, માયગા વિનાય તે બધુંય દીધું છે માં. પણ શું મારા દીકરા? બોલ, બોલ ને. બસ મારી મઢવાડી દેવી, તારા મઢડે જે મનખ દુખડા લઈને આવે ને એના દુખડા ભાંગીને ભૂકો કરી એને સુખડા દેજે મારી માં મેલડી. દીકરા, હું તો વગર પૈસાની વકીલ, મારી કોર્ટે જે આવે એનો ન્યાય કરું જ છું. એટલે તો જગતના ચોકમાં મેલડીનો ભરોસો મનક કરે છે દીકરા. હા માં, આ હડાહડ કળિયુગમાં પરચો તમે આપો જ છો મારી પરચાડી દેવી. સાંભળ મારા દીકરા, મારા મઢડે જે નર નારી મારા નામ લઈને એના દુખડા ગાશે ને એનો સાચો ભાવ જોઈને હું તારા ખોળે હાકોટે આવીશ ને મનખના દુખડા બાંગીને ભૂકો કરી નાખું. તો માનજે કે તારી દેવી મેલડી બોલી હતી. હા માં, હા, તમને જાજી ખમાયું મારી માવડી, તમને જાજી ખમાયું. અરે ન મોડિયાની મોડી મારી દેવી, મારી મેલડી તને જાજી ખમાયું માં. તથાસ્તુ. મેલી મેલી સૌ કહે, મેલી નહીં તલવાર, જેના કુળમાં પૂજાય માં મેલડી એના દુઃખ દારિદ્ર જાય. જય મારી મઢવાડી માવડી,
મારી દયાની સાગર હરેક મનખ ઉપર મેર કરજો માવડી. માવડી, આજ તારા દીકરાને વાયક આવ્યું છે. માવડી, જો તારી રજા હોય ને તો દુખિયા નરની ઘીરે જાઓ. હે દેવી, મારા માધ્યમથી, મારી આરદાયુથી ઈ મનખના, ઈ નર નારીના દુખડા મિટાવજો માં, દુખડા મિટાવજો. વાહ મારી દેવી, વાહ! અરે તે તો માયગા દાણા દીધા માં. બસ દેવી, હવે હું જાઉં છું. માં, મારી ભેડે રહેજે માવડી, મારી ભેડે રહેજે મઢવાડી મેલડી. જય હો માં મેલડી, જય હો માં મેલડી. પધારો પધારો ભુવાજી, પધારો. આમ ગરીબનું આંગણું પાવન કર્યું. હા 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 બેટા, અરે દીકરીથી પગે નો લગાય, હું પાપમાં પડું બેટા. બાપા, દીકરી કીધી છે તો દીકરીની વિપદા મટાડો. મારો ધણી. બસ દીકરી, બસ છાણી રહી જા બેટા. અરે બાપની સામે દીકરી આહોડા પાડે ને ઈ નો હારું લાગે બેટા. ને મારી મેલડીને દીકરી આહોડા પાડે ને ઈ નો ગમે દીકરા. પણ આમ ગરીબનો હાથ. માં મેલડી પકડશે બેટા, ઈ તો ગરીબડાની મોડી છે. મેલડી પર ભરોસો રાખજે દીકરી. ક્યાંથી બરોબર રે ભુવા બાપા? મારો ધણી 6 મહિનાથી ખાટલે છે. દેહના દંડ તો ભોગવવા પડે દીકરી. પણ હું થયું તારા ધણીને? એ જ ખબર નથી પડતી. કેટલાય ડોક્ટરને બતાવ્યું, રિપોર્ટો કરાવ્યા, પણ દર્દ હું છે ને એની ખબર જ નથી પડતી. ઓહો, પૂરી વિપદા છે. હા ભુવા બાપા, કેટલાય દોરા ધાગા કરાવ્યા, વૈદ્યના ઓહળિયા પીવડાવ્યા, પણ મારો ધણી. દીકરી, મારી મેલડી તો વગર પૈસાની ડાક્ટર છે. ઈ તારા ધણીનો રોગ હરી લેશે બેટા. તો બાપા. દીકરી, એકવાર પૂરો વિશ્વાસ ને ભરોસો મારી વિશ્વાસી દેવી મેલડીનો રાખીજો. અરે પડ વારમાં દોડીને આકાશેથી ઉતરી અને આવશે મારી જોગમાયા મેલડી. હા બાપા, પણ મારા ધણીનો રોગ. બસ બેટા, મેલડીનું શરણું લઈ લે દીકરી. અને જો મેલડીની માળા ફેરવી ને ઈ પાણી તારા ધણીને રોજ પીવડાવજે દીકરી. બાપા, મારો ધણી ખાટલેથી ઊભો નથી થઈ શકતો. પરાણે ઊભા કરીએ ને તો ચક્કર આવે ને તરત પડી જાય છે. દુખના ડુંગરા મારી ઉપર પડ્યા છે બાપા. બેટા, દીકરી, મારી મઢવાડી મેલડીની તારા ઉપર મેર છે બેટા. હા ભુવા બાપા, તો મારો ધણી. હા બેટા, દીકરી, મારી મઢવાડી મેલડીમાં તારા ધણીને હાવ હાજો નરવો કરી દેશે. ને ખાટલેથી હાલતો થઈ જાય ને તો માનજે કે મારી દયાળુ દેવી મેલડીએ દુખડા ભગાડ્યા છે. હા બાપા, મને ભરોસો છે માં મેલડી ઉપર. દીકરી, આજથી માં મેલડી પર ભરોસો રાખ અને 21 દિવસની માનતા રાખ. અને જો તારો ધણી હાજો નરવો થઈ જાય ને તો મઢે આવી અને પગે લગાડી જજે. હા બાપા, જરૂર. તમે કહેશો એમ કરશું. અમે તો ગરીબ માણસ, બીજું હું કરી શકી. પણ હા, જો મારો ધણી હાજો નરવો થઈ ગયો ને તો મારી માં મેલડીને ચાંદીનું છતર ચડાવી જઈશું. ભલે દીકરી, જેવી તારી શ્રદ્ધા. હું તો નિમિત્ત માત્ર છું. મારી મઢવાડી દેવી બોલાવે ને ઈ બોલું. પણ સાંભળી લે, એના બોલ કોઈ દી ખોટા ન પડે હો. અરે મેલડી કરે ને એવું કોઈ ન કરે દીકરી. હા બાપા,
તમે હાવ સાચું કીધું. મેં તો મેલડીનું સરણું લઈ લીધું. હવે ઈ મારે કે તારે. બેટા, માં મેલડી દીકરીના દુઃખ ન જોઈ શકે હો. લે તઈ, જય મેલડી માં. જય મેલડીમાં. મારું બેટું મકાન જૂનું છે, મઢ જેવું લાગે છે, એટલે અંદર કાંઈક દલ્લો બલો તો મળશે જ વારો. એ મઠ હોય કે મંદિર, આપણે શું? કહું છું, કદાચ માલ પાણી હોય, રૂપિયા હોય, છત્તર કે ઘરેણા હોય તો જામી જાય. અરે હા, આ 2-4 દી પછી કરી નાખીએ ખેલ. આપણો તો ધંધો જ ચોરીનો. ભુવા બાપા, તમારી દેવીએ અમારા દુખડા હરી લીધા. હા, મારી મેલડી, દેવીના દીકરા, તમારી અવધિ મુજબ હું હાલતો ચાલતો થઈ ગયો. શરીરમાંથી દર્દ દૂર થઈ ગયું. બસ ભાઈ, મારા બાપની દેવી તો હાજરા હજુર છે. બસ માયલા રુદિયામાંથી સાચો પોકાર થવો જોઈએ. હા, બસ એ તણખલાનો આધાર લઈ મઢવાડી મેલડી ઉપર પૂરો ભરોહો અને વિશ્વાસનો પ્રતાપ છે. અરે મારી મેલડી તો વિશ્વાસની દેવી છે, વગર પૈસાની વકીલ છે. એનું સરણું જે નર નારી લે ને એને મેલડી ન્યાલ કરી દે. બાપ બાપા, માવડીના શરણે આ છત્તર ધરવું છે તો ચડાવી દ્યો ને. હા બાપા, લ્યો ને, આ છતર ચડાવી દ્યો ને. દીકરી, તું જ તારા હાથે આ છતર મેલડી માને ચડાવી દે. મારી મઢવાડી દેવીનો રાજીપો તું જ લઈ લે દીકરી. ભલે બાપા. બાપા, સવા શેરનો મેલડીનો તાહોય કરવો છે. બેટા, તમારે રૂડા ભાવથી માવડીનો તાવો કરો. જો સામે સૂલો ને ઠામડા છે. ભલે ભુવા બાપા, ભલે. ભુવા બાપા, આ કામડી તમારા હારું લાવ્યા છીએ, લ્યો. ભાઈ, તને હારું મારી મેલડીએ કર્યું છે. અરે હું તો માનો દીકરો છું. કામડી કે બીજું કાંઈ મને ન ખપે હો. ભુવા બાપા, અમારું માન રાખીને. ભાઈ, હું આજ કામડી લઈ લઉં તો કાલે બીજું લેવાની ઈચ્છા થાય, લાલચ જાગે. મારે કાંઈ ન ખપે ભાઈ. લ્યો તે, જય મેલડી માં. જય મેલડી માં. વાહ મારી દેવી, મારી ગરીબડાની મૂડી, મારા બાપની દેવી. કેવા રૂડા મજાના ચાંદીના સતર રૂડી શોભા આપે છે. હે માં, તારા સતર છે, તારે એની સંભાળ લેવાની. તને ખબર છે ને માડી કે તારા મઢમાં ક્યાંય તાળા માર્યા નથી. જય માં મેલડી, જય માં મેલડી, જય માં મેલડી. જય માતાજી ભુવા બાપા. જય માતાજી. આવો આવો બાપા, મારી દેવીના મઢડે આવ્યા. હા બાપા, એ માવડીના નમણા કરવા આવ્યા છે. બસ માવડીની કૃપા થાય ને ધંધામાં બરકત થાય. ભાઈ, આ તો લોઢાના દાંતવાળી મેલડીમાં છે. જેવું ઈચ્છો તેવું પામો, ને માવડીની સામે કપટ કરશો ને તો એવા ફળ પામશો. હા હો, ઈ હાસુ.
એ તમે માવડીના નમણા કરો ત્યાં હું તમારા હારું સા મૂકું. જય મેલડીમાં, જય મેલડીમાં. એલા એ દર્શન પછી કરજે, પેલા સામે તો જો. એલા અકર્મી, આ તારી નજરું ક્યાં ભમે છે? એ ધંધામાં જ્યાં બરકત પડે ત્યાં. પેલા મોઢામાંથી ફાઇટ ને હવે હું છે એમ. એલા બખા થઈ જાય છે, બખા. પણ આ જો તો ખરી. હું પણ જો ચાંદીના ચત્તર નવા નકલ જો જો જો. હા ને ભલા એલા એ આ મઢમાંથી નો ચોરાય. એલા આપણે પાપમાં પડીએ. હવે આ પાપ પુણ્ય આપણા જેવા સોરને નો લાગે હો. સમજો કાંઈ. હાલો હાલો, પેલા છે ને આ છત્તર ઉતારીને ભાગીએ. પણ ઓલો ડોહલો હવે ઈ આવે ને ઈ મોર 17 સોરી ને ભાગી જાય. હાલો. એલા હે આ છે ને મારું મન નથી માનતું હો. આ મઢમાં ચોરી કરવાનું મારું મન નથી માનતું. એ કોડા, એ મઢ હોય કે મંદિર, એ ભગત હોય કે જગત, એ ગરીબ હોય કે ધનવાન, આપણો ધંધો ચોરી કરવાનો. એટલે કાઈ નો જોવાય. મોકો મળે ને એટલે માલ ખજાનો ચોરી કરીને ભગાય. સમજાણું કાંઈ. એલા હા તો પછી કર્યું ઈ કામ. એલા ઉતારો આ મેલડીના છત્તર અને હાલો ભાગો જલ્દી. હાલો ઉતારો, ઉતારો. અરે અરે, આ માવડીના ભગતડા ક્યાં ગયા? લે, હવે આ ચા લઈને આવ્યો તે કોને પાઈશ? એ ભાઈ ક્યાં છો તમે? હે? આવું મેલડી, તમારા છતર માં. હે મારી માં મઢવાડી, હે મારા બાપની દેવી, તું મઢમાં નહોતી. હે બોલ તો ખરી માં, તારા મઢમાંથી ચોલટા છતર ચોરી ગયા ને તું જોતી રહી? અરે રે માં, હે મારી દેવી, આ સમાજના લોકો, ભક્તો, સેવકો મને પૂજ્ય ભાવે જોવે છે. તી બધાય મને શંકાથી જોહે માં. મને આ છતરનો ચોર ગણશે મારી મેલડી માં. મારા પર આરોપ આવશે માં. કા તું આ છતરના ચોરના ને ગોતી લાવ અને કામ અને કમોતે મારી નાખ. મારા ઘરમાં ચોરી નથી થઈ, તારા મઢમાં ચોરી થઈ છે. મને મેણું નથી માં મેલડી, તને મેણું છે. તને તારા છતરના ચોરનાર ગામની જાપા બાર નો જવા જોઈએ માં. તારા ભુવાનો પોકાર સાંભળે છે ને માં મેલડી? બોલ માં. દિયામાં મોર તું ચોરને પકડી અને છતર પાછા લાવજે માં. અરે રે, ચોલટાઓએ માવડીના મઢમાંથી ચોરી કરી. ચોલટા આવ, તારું તો ધનો પનો થાહે. અરે રે, માવડીના છતર. મેલડી માં. અરે મારા ભુવા, છાનો રહી જા દીકરા. તારા બાપની દેવી તારી ભેળે છે દીકરા. મારા છત્તરને ચોરનાર ચોલટાને હું પાતાળમાંથી ગોતી લાવીશ. હું કોણ? મઢવાળી ધાળાધાળ મેલડી. રીજું તો રાજ આપું ને ખીજું તો ખેદાન મેદાન કરી નાખું. બસ મારા બાપની દેવી,
જગતના ચોકમાં તારા ભુવા ઉપર ખોટું આડ ન આવે ને એટલું ધ્યાન રાખજે. અને ઓલા ચોલટાઓને અરે મારા દીકરા, એ ચોલટાને તો હું ગામનો જાપો નહીં વટવા દઉં. ઈ મઢે આવીને છત્તર મૂકી જાય તો માનજે કે મઢવાળી મેલડી બોલી હતી. હા મારી દેવી, હા. દીકરા, જોઈ લે હવે મેલડીનો ખેલ. જો એ ચોલટાને આંધળા ભીટ કરીને ન લાવું તો મને મેલડીને ખોટ લાગે. એને ચોરી કરવા મારો જ મત મળ્યો. ચોલટાઓ ભાગો, તમારાથી ભગાય એટલું ભાગો. તમારી તો હવે ખેર નથી. જય હો, જય હો માં મેલડી, તમારો જય હો. અરે આજ તો બખ્ખા થઈ ગયા, બખ્ખા. 56 રૂપિયા. હા હો, એલા હાલો ભાગ પાડી લઈએ. હા, સોની પાસે વેચી ને રોકડા રૂપિયા કરી લઈ. 56 બાકી 56 છે હો. હા હો, મને કઈ દેખાતું નથી. મને કઈ દેખાતું નથી. હા, મને કાંઈ દેખાતું નથી. અચાનક શું થઈ ગયું? હે? અરે મેં ના પાડી હતી ને કે મઢમાં ચોરી ન કરાય. એલા તમે કોઈ હિંસા જ નહીં. મોકટે માતા કોટ. હાલ અમારા બેના બાવડા પકડ અને આપણા ગામની બહાર નીકળી જાય, નહીતર ક્યાંક. અરે મારાથી હલાતું નથી. આ મારા પગ થાંભલા જેવા થઈ ગયા છે. હું આંધળો, હું લંગડો. ચોલટાઓ, શરમ નો આવી મારા મઢમાંથી ચોરી કરતા? હું જોઉં છું તું કેમ ગામના ઝાપા બારો નીકળે છે. હું મેલડી, સવા વેતની નાગણી, તને તો પાટું મારીને પાતાળમાં ધરવી દઉં. મેલડી, ભૂલ થઈ ગઈ. માફ કરો. તને માફ કરું? મારા છત્તરની ચોરી કરી? જોઉં છું તું કેમ ઝાપા બારો નીકળે છે. તારે જે સજા કરવી હોય એ કર, પણ અમને માફી આપો. પેલા અમે આ છત્તર તમારા મઢે મૂકી આવીએ બહાર, એટલી દયા કર. આ છત્તરના ચોલટા ઉપર એટલી દયા કર બા, એટલી દયા કર.
બુવા બાપા બુવા બાપા બુવા બાપા બુવા બાપા. કોણ ભાઈ? ઓહો, તમે તો ચા પીધા વગર ભાગ્યા તા ઈ છો ને? હા હા બુવા બાપા અમે ઈ જ છે. અમને કમતી સૂજી મઢમાંથી છતરની ચોરી કરીને ભાગ્યા. આહા અમોને સજા મળી ગઈ. મેલડીના ગુનેગાર છીએ બાપા. હા, અમે આંધળા ભીત થઈ ગયા બાપા. બુવા બાપા અરે અમ જેવા ચોલટા પર મહા મેરડી દયા કરે, ગુનાને માફ કરે તેવી આરદાયું કરો બાપા, તેવી આરદાયું કરો. ભાઈ, હું તો મારા બાપની દેવી પાસે અરદાયું કરીશ, પણ પણ શું? તમારે મારી દેવીનું શરણું લઈ પૂરા ભાવ હાયરે નમણા કરવા પડે ને કરેલ ગુનાની માફી માંગવી પડે. તમારે જ તમારા જ હાથે જ્યાં છતર હતા ને ત્યાં પાછા મૂકી દેવા પડે. હા હા બુવા બાપા હા. અરે હમણાં છતર મૂકી દઈએ અને માને નમણા પણ કરીએ. પણ બાપા દેવી માફ કરશે અમને? હે અરે આ અમારો અંધકાર દૂર કરશે ને બાપા? આ પાસી દ્રષ્ટિ તો આપશે ને? જો ભાઈ, મારી દેવીના મઢમાંથી અટહાસ્ય સંભળાય ને તો માનજો કે દેવીએ તમને માફ કર્યા છે ને આંખમાં અંજવાળું આપશે ને તમારી સજા પણ માફ કરશે. ભલે ભુવા, અરે હવે તો ક્યારે મઢ કે મંદિરમાં ચોરી નહીં કરીએ. અરે હવે ચોરીનો ધંધો જ નહીં કરીએ. હા, હવે મેલડી માની ભક્તિ કરશું ને મહેનત મજૂરી કરીને પેટ ભરશું. જય માં મેલડી, જય માં મેલડી. જય માં મેલડી, જય માં મેલડી. અરે મને દેખાવા માંડ્યું. હા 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 મને દેખાવા માંડ્યું. વાહ વાહ મારી મેરડી વાહ. અરે તમારી કૃપાથી મારી આંખમાં દ્રષ્ટિ આવી. અરે મને નવું જીવન મળ્યું માં, નવું જીવન મળ્યું. હા માં, હા, આંખ વિના અંધારું હતું, તમે અજવાળું કરી દીધું. હા હા માં, હવે હું લંગડાતો નથી. જય હો માં મેલડી, જય હો. ભાઈઓ સાંભળી લ્યો. હા ભુવા બોલો બોલો. જુઓ, મારી બાપની દેવી મઢમાં બેઠી છે ને બધુંય જુએ છે. અરે લોઢાના દાંતવાળી ધાડાધાડ મેલડી માં હાજરા હજુર છે હો. એનો ક્યારેય ચાળો ન કરતા. નડતર જોયું ને તમે? મળી ગયો ને પરસો? હા ભુવા હા. કલ્યાણકારી ને દયાળુ મેલડીમાં એનું કાયમ શરણું રાખજો ને હૈયે રાખજો. ઈ માડી ભૂખા ક્યારેય હોવા નહીં દે એટલો ભરોસો રાખજો માડી ઉપર. હા ભુવા. બોલો જય માતા મેલડી. જય માતા મેલડી.